સ્વાગત છે તમારું મિત્રો ટેકનિકલ ગુજરાતમાં। આજે આપણે શીખવાના છીએ કે એમએસ વર્ડની અંદર આપણે કોઈ પણ લીટી અથવા આપણા ડેટાને એમએસ વર્ડ આપણને રીડિંગ કરીને કઈ રીતે સંભળાવશે। તો ચાલો દોસ્તો વિડીયોની શરૂઆત કરીએ। તો સૌથી પહેલાં આપણે અહીંયા ક્વિક એક્સેસ ટૂલબારમાં અહીંયા પણ ક્લિક કરીશું। ક્લિક કરીને મોર કમાન્ડ પર ક્લિક કરીશું। મોર કમાન્ડ બાદ અહીંથી આપણે ઓલ કમાન્ડ પર ક્લિક કરીશું। ત્યારબાદ અહીંયા આપણને સ્પીક નામનો ઓપ્શન જોવા મળે છે। સ્પીક નામનો જે કમાન્ડ આપ્યો છે એને આપણે એડ કરીશું। મેં એને ઓલરેડી એડ કરી ચૂક્યો છું, તો હું ઓકે આપી દઈશ। ત્યારબાદ આપણે આ સિલેક્ટ કરેલી ડેટાને અહીંયા ક્વિક એક્સેસ ટૂલબાર પર સ્પીક કમાન્ડ જોવા મળે છે, જેના ઉપર ક્લિક કરીશું તો આપણને આ દરેક વાક્ય એમએસ વર્ડ રીડિંગ કરીને સંભળાવશે। તો ચાલો દોસ્તો સાંભળીએ। Hi friends, welcome to my channel. Hi friends, welcome to my channel Technical Gujarat. You are watching Microsoft Office 2010. Thank you for watching my video. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો।